entire Middle East as of now is getting bombed. The United Arab Emirates was subjected today to a brazen attack with Iranian ballistic missiles. આજે બાપા બ્રહ્મિયારી સ્વામી છે આપણે કીધું હતું ફોન બાપા પૂછતા હતા બધું બરોબર છે કે તકલીફ નથી બસ બાપા 38 જેટલી મિસાઇલ પોલીસનો ફોન જય સાં બાપા બ્રહ્મવિહારી બોલું છું. સંભળાય છે બાપા? હા, બસ બાપા અત્યારે આપનો ફોન છે એટલે બાપા ખાસ આપને વાત કરવાની કે આપ છેલ્લા બાપા 5-6 દિવસથી રોજ ફોન કરો છો બાપા, અને આપ સવાર સાંજ ઘણી વાર તો સવારના 6:30 વાગે ફોન, બપોરે 2 વાગે ફોન, બાપા 4 વાગે ફોન, રાતે ત્યાંના તમારા 10:30-11 વાગ્યા હોય બાપા આપ ફોન કરો છો, અને સતત બધા સંતોની, રાજાની, પ્રજાની અને આ દેશને ચારે બાજુ શાંતિની બાપા ચિંતા કરો છો બાપા. અત્યારે આપણે આમ જોવા જઈએ તો આપણું જે આ મંદિર છે તો પહેલી વાર બાપા આપને દેખાશે કે બધી જ લાઈટો બાપા બંધ કરી છે, કે અત્યાર સુધી જ્યારથી મંદિર શરૂ થયું ત્યારથી બાપા આપણે કોઈ દિવસ એવી રીતના લાઈટ બંધ કરવાનો વારો આવ્યો નથી. ધીસ એન્ટાયર સ્ટોરી, અને સ્વામી આખી વિગતવાર વાતો સાંભળે અને પછી સ્વામીએ કીધું ભગવાન રક્ષામાં છે અને બધા બળને હિંમત રાખજો. એટલે આ રીતે વારે વારે સ્વામી બાપા ફોન કોલ્સ ઉપર તો બધી અપડેટ લેતા, પણ વિડીયો પણ સ્વામી બાપાને બતાવવામાં આવતી, અને એમાં પણ સ્વામી બાપા બધા દ્રશ્યો જોતા ત્યારે સ્વામી બાપાને ખૂબ દુઃખ થતું. અને પ્રાર્થના પણ કરતા, ધૂમ પણ કરતા કે આવી બધી પરિસ્થિતિ સર્જાઈ છે તો એ બધી વહેલી તકે શાંત થઈ જાય અને બસ બધે શાંતિ શાંતિ થાય એવી સ્વામી બાપા પ્રાર્થના કરતા. અને મહંત સ્વામી મહારાજે જે પ્રેમ અને મહંત સ્વામી મહારાજે જે કાળજી રાખી અને જે શ્રદ્ધા ઉત્પન્ન કરી છે અકલ્પ્ય છે. એટલે આવી ગંભીર પરિસ્થિતિ ત્યાં સર્જાઈ છે એટલે સ્વાભાવિક છે કે વ્યક્તિને બીક લાગે, સ્થિરતા ગુમાવી દે, કેમ કે પરિસ્થિતિ એવી હોય, તમને ભડાકા સંભળાય, પેલી મિસાઇલ છૂટતી હોય અને અવાજ ભયંકર આવે તો સ્વાભાવિક છે કે આપણે ગભરાઈ જઈએ. પછી ફોનમાં અલર્ટ આવે તરત કે તમે તરત જ્યાં હો ત્યાં નીચે બેઝમેન્ટમાં અથવા બંકરમાં જતા રહો. દૂર અમે બધી મિસાઇલ્સ બધી છે ને આકાશમાં ઇન્ટરસેપ્ટ થતી જોઈ, એના અવાજ ને બધું જ. એટલે ગાડીમાં બધા બેઠા હતા, સંતો, અમારા ડ્રાઈવર, એ બધા જ ગભરાઈ ગયા. અને પછી અમારા ફોનમાં બાપા છે ને મેસેજ આવ્યો કે તમે અત્યારે ગમે તેમ કરીને સેફ હાઉસમાં જાઓ. આવું બધું વાતાવરણ હોય તો કેટલી ગભરામણ થાય. તો આવી ગભરામણ અને આવી અસ્થિરતા ન સર્જાય તેથી સ્વામી બાપા રોજ આ બધા સંતોને યાદ કરતા, કાર્યકરોને વિડીયો કોલ કરતા અને આ રીતે બધાને માર્ગદર્શન આપતા અને પ્રેમ આપતા. અને પછી સ્વામીએ કીધું કે બધા સંતોને કહો કે ત્યાં જ રહે, અને બધા સંતો રહે છે ક્યાં? આ દેખાશે બાપા આખો જે બેઝમેન્ટ છે, આપણે ઉત્તમ બધા સંતોને બોલાવી લો ને, બાપાનો ફોન છે. રાત્રે જ્યારે સ્વામી બાપા ફોન કોલ કરે અને બ્રહ્મવિહારી સ્વામી બધું અપડેટ આપે એટલે સ્વામી બધું શાંતિથી સાંભળે. પછી અવશ્ય સ્વામી બાપા સંતોને યાદ કરે કે સંતો શું કરે છે. પણ બધાને બાપા બળ છે, બધાને હિંમત છે. બોલો કેવું છે? જય સ્વામિનારાયણ. વાહ બાપા વાહ, જય સ્વામિનારાયણ. Oh God, I'm so delighted. Thank you બાપા. એમાં એક વખત પરમશંકર સ્વામીએ સ્વામીને પૂછ્યું, બાપા અમારી સાથે જ છો ને બાપા? હા, સાથે જ છીએ એટલે તો ફોન કર્યો છે. સંતોએ પણ બાપાના વચનમાં શ્રદ્ધા રાખી બધા નિર્ભયતાથી બધા મંદિરમાં રહે છે. આખા મંદિરની સાફ સૂફી, સેવા, મંદિરની બધી જ પ્રકારની તમામ સેવાઓ રોજ સવાર સાંજ કલાક ધૂન થાય એ બધી જ બાપાના માર્ગદર્શન પ્રમાણે સંતો કરે છે. હા બસ સ્વામી આપણા એક કાર્યકર છે, હા બાપા શ્રીજીત છે, એ બધા જ સ્વામી છે ને જાનના જોખમે બધા જ મંદિરનો બધા રાઉન્ડ લે છે. પ્રશાંત છે,
આ દીપ છે બાપા. આપણે એક નાની ટીમ તૈયાર કરી છે, ERT ટીમ, ઇમરજન્સી રિસ્પોન્સ ટીમ, જેમાં 12થી 16 જેટલા આપણા યુવકો છે. જ્યારે આપણે સ્વયંસેવકો બહારથી આવ્યા હોય તો એને જમવાનું હોય અને તે વખતે એલર્ટ આવે કે મિસાઇલ્સ નો મારો શરૂ થાય તો એને ક્યાં સંતાડવા, ક્યાં શેલ્ટરમાં લઈ જવા, આ બધું જ આ ERT ટીમના આપણા જે સ્વયંસેવકો કરતા હોય છે. તો બાપાએ એક દિવસ રાતે 40 મિનિટ જેટલો વિડીયો કોલ કર્યો, બધી જ વ્યવસ્થા જોઈ. અને ઘણા ફોન કોલ્સ તો એકદમ લાંબા ચાલે, 20-25 મિનિટ સુધી ચાલે. અને એકવાર તો વિડીયો કોલ થયો તો 40 મિનિટ જેટલું થયું હતું. એટલે આટલું બધું લાંબુ ચાલે અને લાંબી વાતો થાય તો બ્રહ્મવિહારી સ્વામીએ જ એકવાર કહ્યું કે એટલે સ્વામી જરા માફ કરજો કે આ હું લાંબી વાત કરું છું, પણ બધાને હૈયું શાંત થાય એટલા માટે બાપા વાત કરું છું. કાંઈ લાંબી વાત નથી, બરાબર છે. એટલે સ્વામી બાપા આ બધું રસપૂર્વક સાંભળતા. આ બધી વાત મેં રાજાને કરી, શેખ નયાનને. ત્યારે શેખ નયાને કીધું કે તમે લોકો એક જુદી માટીના લોકો છો, કે આ સમયમાં ભલભલા જ્યારે દેશ છોડીને નીકળી જતા હોય છે ત્યારે તમે જે નિર્ણય લીધો કે આ દેશમાં રહેવું, અમે ક્યારેય ભૂલી નહીં શકીએ. અને પછી અમે કીધું કે ગુરુહરિ મહાન સ્વામીએ જ આજ્ઞા કરી. એટલે સ્વામી બાપાએ ખાસ આ બધા સંતોને ત્યાં રોક્યા હતા. હવે રોક્યા તો ખરા, પણ સાથે સાથે એ બધા સ્થિર રહે, એ બધા બળમાં રહે, હિંમતમાં રહે, એ પણ એટલું જ અગત્યનું હતું. અને એક આમ હૂંફ આપતા, સ્થિરતા આપતા, જેથી એ બીજાને પણ સ્થિરતા આપી શકે. એટલે સંતો પહેલાં તો બધાને ફોન કરી, એક હરિભક્તો, કુટુંબી હોય, કોઈને તકલીફ થઈ હોય એ બધાને ફોન કરીને આશ્વાસન આપી શ્રદ્ધા અને હિંમત આપે છે. એ ઉપરાંત કોઈને પણ તકલીફ હોય, કોઈ ફસાઈ ગયું હોય, કોઈ અહીંયા આગળ ફરવા આવ્યું હોય, એની પાસે હોટેલ ના હોય, જમવાનું કંઈ સ્થાન ના હોય, તો હરિભક્તો દ્વારા આપણે ખાવાનું પહોંચાડવાની સેવા પણ સંતો અને કાર્યકરો બધા કરે છે. એ ઉપરાંત કોકને રહેવાના સ્થાન ના હોય તો એની ભલામણો કરીને પણ રહેવાના સ્થાન, ટિકિટો હોય, કોકને પ્રશ્ન હોય, એમ્બસી જોડે પણ આબુધાબી એમ્બસીમાં રોજ આપણા લગભગ 9 સ્વયંસેવકો અને સેવિકાઓ ત્યાં જાય, બધાના ઈમેલ વાંચી, કોકને દવાના પ્રશ્ન હોય, કોકને પાછા જવાના પ્રશ્ન હોય, કોકને ભયના પ્રશ્ન હોય, કોકને કંઈ કુટુંબના પ્રશ્ન હોય, એ બધા જ પ્રશ્નો એ સરકારશ્રી થ્રુ કેવી રીતના સોલ્વ થાય એમાં પણ આપણા સ્વયંસેવકો મદદરૂપ થાય છે. એટલે બધા સંતો પણ બાપા બધા અહીંયા રોકાયા છે. અને આપ બાપા નિયમિત ચિંતા કરો છો અને અમારી રજની ચિંતા કરો છો બાપા. તો આઈ એમ ડીપલી ટચ. બધા જ સંતો બાપા, અત્યારે હું બધા સંતો બધા જ બેઠા છે બાપા, બધા જ સંતો એ બધા બાપા આપને જેસા કે છે બાપા, આપને કઈ કહેવું હોય તો બધા સંતોને બાપા આપકો. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. બસ હિંમત રાખજો અને ભગવાનમાં શ્રદ્ધા રાખજો, ભગવાનને કરતા માણજો. આપણા ગૃહમંત્રી અમિતભાઈનો પણ મને ફોન હતો અને એમાં ઘણી વાતો થઈ. એમાં એક વાત એમણે જે કરી કે ગુરુહરિ મહાન સ્વામીએ જબરજસ્ત દ્રષ્ટાંત પૂરું પાડ્યું કે ખરેખર ભારતના સંત કેવા હોય તો શૂરવીર હોય અને સ્થિર હોય અને સેવાભાવી હોય. તો આપ ત્યાં ધૂણી દખાવીને બેઠા છો અને ત્યાં તમે સેવા કરો છો, એ બહુ જ મોટું એક જબરજસ્ત એક સંદેશ છે. અને બીજે દિવસે ફૂલદોલ હતો 8મી તારીખે, એટલે બધા સંતોએ પ્રાર્થના કરી અને કાલે બાપા આ બધા સંતોને આ ફૂલદોલમાં બાપા આપણા અંતરના આશીર્વાદથી રંગજો. કહી રાખ્યું છે ઉત્તમ યોગીને. એવી વાત થઈ. પણ હું યાદ કરાવું એ પહેલાં તો સ્વામીએ મને યાદ કરાવ્યું, કેમ કે બીજે દિવસે સ્વામી બાપા નાસ્તામાં બેઠા ત્યારે સ્વામી બાપા નાસ્તો કરતા હતા અને મને કહ્યું
કે આપણે યુએઈના સંતોને રંગવાનું છે, બધી તૈયારી થઈ ગઈ છે ને. અને પછી તો સરસ આયોજન થયું હતું. યુએઈના દરેક સંતનો ફોટો, ગ્રુપ ફોટો એ એક પેપરમાં પ્રિન્ટ કરેલો હતો અને ભગવાનને સ્વામી બાપાએ જ્યારે ઉપર મંદિરમાં રંગ્યા પછી સીધા યુએઈના સંતોને સ્વામી બાપાએ ફોટા પર રંગ્યા. તો આપને દેખાય કે સ્વામી બાપા આ બધા સંતોની કેટલી સાર સંભાળ લે છે અને કેટલો બધો પ્રેમ. બાકી પ્રેમ ના હોય તો આવું શક્ય ના બને. એટલે આ સ્થિરતા, હૂંફ અને આ જે બધાનું મૂળમાં આપણે જોઈએ તો એ મહંત સ્વામી મહારાજ છે. અને બધા બહુ જ બળમાં છે અને હિંમતમાં છે. બસ એવું જ રહેજો. હા, બસ એવું જ રાખશું બાપા. બસ બાપા, આપ આરામ કરો. બધા જય સ્વામી કહો બાપા. જય સ્વામિનારાયણ.